કેમ તમે વિચારતી હતી તે વાત કરતી હતી ટીકુ કોઈ જતે કે નહીં તો હા ખાઈ જશે થોડા ક્લિયર ક્લોઝિંગ હજુ થયું નહીં એટલે કે થઈ જશે મેમાં થવાનું પ્રાઇસ ઓછી થાય છે વધતી જાય છે એવું દેખાય 50% વધી ગઈ હા એવું કે ક્યાં અડધો વધી ગયો જેટલાની હતી ને એની અડધી ઉપર થઈ ગયું કહેતા હતા મતલબ જગ્યાએ 150 ટેપ કરો જે વખત જે છોડ હા 22 તારીખ પછી છે પછી કે એ વાત નહીં આ બાજુ વગાડવાનું બેટા એ બાજુ નહીં આમથી વગાડવાનું સાઈ હાય શિવ સાઈ શું કહે છે બંદર મારું બધું વાત કરી